માંગ્યો અવતાર પડ્યો મારો માંગ્યો અવતાર જીવવા કરતા હે મન પ્યારો રે લાગે. અરે ચામનાથ, હું કહું તમે સાંભળો. લાંચા લક્ષ્મી સગુણા ત્રણ દીકરી હોવા છતાં આપણે બાંધ્યા કેવી રીતે કહેવાય? અરે સતી, હું સારી રીતે જાણું છું કે આપણે આંગણે ત્રણ દીકરી રમે છે, પણ દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય. આજે પરણાવો તો કાલે પોતપોતાની સાસરે ચાલી જાય, પણ પાછળથી બાડો બોબડો કે લૂલો લંગડો જો એકાદ કુંવર હોય ને સતી તો આપણો આ રાજ ચલાવે, નહીતર એક દિવસ